હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ એડવાન્સ કેલ્ક્યુલસ. તો મિત્રો, આપણે એડવાન્સ કેલ્ક્યુલસની સિરીઝમાં લાસ્ટ લેક્ચરમાં જોયું હતું મેથડ ઓફ સોલ્વિંગ ડબલ પોઇન્ટ્સ. એટલે કે કોઈ ફંક્શન એફ ઓફ એક્સ વાય આપેલું હોય તેની માટે આપણને ડબલ પોઇન્ટ્સ કઈ રીતે મળે એના કોન્સેપ્ટમાં મેં તમને પાર્શિયલ ડેરિવેટિવ શીખવાડ્યું હતું. અને એના પછી આપણે જે ડબલ પોઇન્ટ્સ મેળવવાની મેથડ છે એને 3 સ્ટેપમાં ડિવાઈડ કરી છે. એ 3 સ્ટેપ તમને બતાવ્યા હતા. એ મેથડનો જ યુઝ કરીને આપણે જે એક્ઝામ્પલ છે એક્સ ક્યુબ પ્લસ એક્સ સ્ક્વેર માઇનસ 4y² ઇક્વલ ટુ 0, આની માટે જો ડબલ પોઈન્ટ એક્ઝિસ્ટ થતા હોય તો એ ડબલ પોઈન્ટ ફાઇન્ડ કરવાના છે. અને પછી એ ડબલ પોઈન્ટનો ટાઈપ શું છે એ પણ આપણે ડિરાઈવ કરવાનું છે. એક્ઝામ્પલ સોલ્વ કરતા પહેલા જો મિત્રો તમે આ ચેનલ પર નવા હો અથવા હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા એવા મિત્રો સાથે પણ શેર કરો કે જેમને આ ઉપયોગી થઈ શકે. તો શરૂ કરીએ આ એક્ઝામ્પલનું સોલ્યુશન. તો મિત્રો અહીંયા એક્ઝામ્પલ આપ્યો છે એક્સ ક્યુબ પ્લસ એક્સ સ્ક્વેર માઇનસ 4y² ઇક્વલ ટુ 0. આપણે જે લાસ્ટ લેક્ચરમાં 3 સ્ટેપ જોયા હતા એમાં પહેલો સ્ટેપ શું હતું? સિંગ્યુલર પોઈન્ટ મેળવવાનો. સિંગ્યુલર પોઈન્ટ મેળવવું એના પરથી મારે શું મેળવવાનું હતું? એફ એક્સ એક્સ, એફ એક્સ વાય અને એફ વાય વાય. આ જે વેલ્યુ મળે એના પરથી મારે આ a² માઇનસ RT આની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. જો આ ગ્રેટર ધેન 0 આવે તો ડબલ પોઈન્ટ છે નોડ થાય, ઇક્વલ ટુ 0 આવે તો કસ્પ થશે અને લેસ ધેન 0 આવે તો કોન્જ્યુગેટ પોઈન્ટ થશે. બરાબર, આ જે સિમ્પલ મેથડ છે એ આપણે સોલ્વ કરવાની છે. મેઇન સ્ટેપ આ જ છે સિંગ્યુલર પોઈન્ટ મેળવવાનો. સિંગ્યુલર પોઈન્ટ મેળવવા માટે આપણે શું કરતા હતા? પહેલા એફ એક્સ ગોતવાનું અને એફ વાય ગોતવાનું. પછી આ બંને ઇક્વલ ટુ 0 જે પોઈન્ટ આગળ થતું હોય એવો પોઈન્ટ એક્સ વાય ગોતવાનો અને એ પોઈન્ટ આગળ આપણે આ બે વેલ્યુ ગોતવાની છે. તો પહેલા આપણે મેળવીએ આની માટે સિંગ્યુલર પોઈન્ટ. તો સિંગ્યુલર પોઈન્ટ મેળવવા માટે મારે પહેલા કોની જરૂર છે? લેટ f of x, y is equal to x cube plus x square minus 4y². બરાબર, ફંક્શન એઝ્યુમ કરી લીધું. હવે પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરો. ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ, એક્સ ક્યુબનું શું થશે? 3x² પ્લસ 2x અને માઇનસ આનું શું થાય? વેરિયેબલ y વિથ રિસ્પેક્ટ ટુ એક્સ ડેરિવેટિવ શું થશે? 0. એટલે આ 0 લખવાની જરૂર નથી. અને વિથ રિસ્પેક્ટ ટુ વાય ડેરિવેટિવ કરો. એક્સ ક્યુબનું શું થાય? 0. એક્સ સ્ક્વેરનું પણ 0. માઇનસ 4y² નું શું થશે? 8y. અને આ બધું રિમૂવ કરીને અહીંયા હું ખાલી લખું છું માઇનસ. બીજું સ્ટેપ શું હતું? એફ એક્સ ઇક્વલ ટુ 0 અને એફ વાય ઇક્વલ ટુ પણ 0. તો એફ એક્સ એટલે શું છે? therefore 3a² પ્લસ 2x ઇક્વલ ટુ 0. therefore આમાંથી હું x કોમન લઉં તો આન્સર શું આવશે? 3x પ્લસ 2 ઇક્વલ ટુ 0. બે નંબરનું મલ્ટિપ્લિકેશન ક્યારે 0 થાય? જ્યારે બંને 0 હોય અથવા બંનેમાંથી એક 0 હોય. અહીંયાથી x ઇક્વલ ટુ 0 એઝ ઇટ ઇઝ. અહીંયાથી x ની વેલ્યુ શું મળશે? -2/3. બરાબર, આપણે એફ એક્સ ઇક્વલ ટુ 0 પરથી આ બે વેલ્યુ મળે અને એફ વાય ઇક્વલ ટુ 0 છે તેમાં શું થઈ ગયું? -8y ઇક્વલ ટુ 0. આના પરથી શું મળશે? y ઇક્વલ ટુ 0. તો જો y ની વેલ્યુ 0 આવી અને x ની બે વેલ્યુ આવી છે, therefore કેટલી પેર પોસિબલ થશે? x, y પેર હોય તો એકવાર x 0 લો તો y ની વેલ્યુ શું છે? 0. એન્ડ બીજું શું આવશે? x ની વેલ્યુ -2/3 તો y ની વેલ્યુ 0. આર ધી સોલ્યુશન ઓફ ઇક્વેશન fx ઇક્વલ ટુ 0 એન્ડ fy ઇક્વલ ટુ 0. આ છે, આ બે પોઈન્ટ એવા મળ્યા કે જ્યાં બંને ફંક્શન fx અને fy શું થાય છે? 0 થાય. હવે શું ચેક કરવાનું હતું? કે આ પોઈન્ટ છે એ કર્વ ઉપર આવેલા હોવા જોવે. ઓન ધી કર્વ એવું ડેફિનેશનમાં હતું. બરોબર, હવે હું એક ફંક્શન આપું, ઉદાહરણ તરીકે x² પ્લસ y² ઇક્વલ ટુ 4. હું તમને એમ કહું કે આનો જે કર્વ છે આની ઉપર 0,0 પોઈન્ટ આવેલો છે કે નહીં ચેક કરો. તો તમે શું કરશો કે x અને y ની વેલ્યુ અહીંયાથી જે આપેલી છે એ લઈ લેવાની. એટલે x ની વેલ્યુ 0, y ની વેલ્યુ 0, ઇક્વલ ટુ 0 આવે છે. પણ અહીંયા શું આવ્યું છે? ઇક્વલ ટુ 4. આ થાય નહીં. એટલે આ પોઈન્ટ છે આ કર્વ ઉપર નથી આવેલો. આપણે આ રીતે ચેક કરીએ છીએ. એ જ રીતે જો હું તમને એમ કહું કે 0,2 આ પોઈન્ટ આ કર્વ ઉપર આવેલો છે કે નહીં? x ની વેલ્યુ 0 એટલે 0, y ની વેલ્યુ 2 એટલે 2² એટલે 4 અને ઇક્વલ ટુ શું થઈ ગયું? 4. તો જો LHS ને RHS કેવી આવી? સેમ. તો આ પોઈન્ટ છે એ આ કર્વ ઉપર આવેલો છે. આપણે આ રીતે ચેક કરીએ છીએ. હવે આ જ મેથડનો યુઝ કરીને મારે ચેક કરવાનું છે કે જે બે પોઈન્ટ મને મળ્યા 0,0 અને -2/3,0
ઈ પોઈન્ટ છે એ ફંક્શનમાં આવેલા છે કે નહીં, તો એની ચેક કરવા માટે f of x, y આપણને શું આપેલું છે, x ક્યુબ પ્લસ એક્સ સ્ક્વેર માઇનસ 4y² ઇક્વલ ટુ 0. હું કયા પોઈન્ટ માટે જોઉં છું, ફોર 0,0. LHS માં હું x ની વેલ્યુ 0 અને y ની વેલ્યુ 0 મૂકું તો આ થશે 0 ક્યુબ 0 સ્ક્વેર માઇનસ 4 0 સ્ક્વેર. આ શું થઈ ગયું, 0, ને આ શું થઈ ગયું, RHS. તો જો LHS ને RHS કેવી આવી, સેમ આવી. તો આ પોઈન્ટ છે એ કર્વ ઉપર આવેલો છે. અને બીજો પોઈન્ટ કયો મળ્યો તો આપણને -2/3,0. તો આની માટે LHS ની વાત કરીએ એ શું થશે, -2/3 ક્યુબ પ્લસ -2/3 સ્ક્વેર માઇનસ 4 0 સ્ક્વેર. શું થશે, -2/3 નો ક્યુબ એટલે -8/27 અને -2/3 નો સ્ક્વેર શું થાય, 4/9 પ્લસ 0. એટલે આ 0 છે એટલે એ લખતો નથી. આ વેલ્યુ છે એ ડઝ નોટ ઇક્વલ ટુ 0 થાય. તો આ પોઈન્ટ છે એ કર્વ ઉપર નથી આવેલો, આ પોઈન્ટ છે કર્વ ઉપર આવેલો છે. તો જે કર્વ ઉપર આવેલો હોય એ પોઈન્ટ શું થઈ જાય, ડબલ પોઈન્ટ થઈ જાય. Therefore 0,0 is double point of the curve of the given curve. એટલે કે જે ફંક્શન આપણને આપેલું છે એમાં 0,0 છે ડબલ પોઈન્ટ થશે, બીજો થશે નહીં, કારણ કે કર્વ ઉપર આવેલો નથી. હવે થર્ડ સ્ટેપ માટે f of x, y શું ગિવન છે, x ક્યુબ પ્લસ એક્સ સ્ક્વેર માઇનસ 4y² ઇક્વલ ટુ 0. આના પરથી મને fx શું મળ્યું હતું, 3x² પ્લસ 2x, અને fy શું મળ્યું હતું, -8y. ત્રીજા સ્ટેપમાં મારે કોની કોની જરૂર છે, s, r અને t. s એટલે શું થાય, fxx, r એટલે fxy અને t એટલે fyy. fxx એટલે fx નું હજી એકવાર પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x શું થાય, 6x પ્લસ 2. fxy fx નું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y એટલે શું થઈ જાય, 0. અને fyy એટલે fy નું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y શું થશે, -8. હવે મેં તમને સિંગ્યુલર પોઈન્ટની જ્યારે ડેફિનેશન લખાવી ત્યારે કીધું તો ફંક્શન કન્ટિન્યુઅસ હોવું જોઈએ, એટલે આ ફંક્શન કન્ટિન્યુઅસ છે. અને ફંક્શન કન્ટિન્યુઅસ હોય તો શું થાય, fxy ઇક્વલ ટુ શું થાય, fyx. આ બે વેલ્યુ હંમેશા સેમ જ થશે અને આપણે આને શું કહેશું, r. તો જો આ fxy ગોત્યું, અહીંયાથી fyx ગોતો તો fyx એટલે શું, fy નું ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x. અહીંયા x છે જ નહીં એટલે આ કોન્સ્ટન્ટ ટર્મ થઈ ગયું ને એનું શું થઈ જાય, 0 થઈ જશે. એટલે એ પણ 0 જ મળશે ને fxy પણ આપણને 0 જ મળેલું છે. હવે આપણે જોવાનું હતું a² માઇનસ rt. કયા પોઈન્ટ આગળ, at 0,0 જે ડબલ પોઈન્ટ મળ્યું છે એની માટે a² માઇનસ rt ઇક્વલ ટુ a² એટલે શું છે, 6x પ્લસ 2 નો સ્ક્વેર માઇનસ r એટલે 0 ઇન્ટુ t એટલે -8 એટલે આ શું થઈ ગયું, 0. આ વેલ્યુ મળી 6x પ્લસ 2 હોલ સ્ક્વેર. પોઈન્ટ કયો છે, 0,0. તો at 0,0 x ની વેલ્યુ 0 મૂકી દઉં તો આ શું થશે, 2 હોલ સ્ક્વેર ઇક્વલ ટુ 4. અને આ શું મળ્યું, ગ્રેટર ધેન 0. Therefore a² માઇનસ rt ગ્રેટર ધેન 0 at કયો પોઈન્ટ, 0,0. Therefore 0,0 is double point of the type, શું ટાઈપ આવશે, યસ શું આવશે, નોટ. એટલે જે આ ફંક્શન ગિવન છે એમાં એક ડબલ પોઈન્ટ મળે છે અને એનો ટાઈપ શું છે, નોટ છે. તો આ હતો ડબલ પોઈન્ટ્સનો ફર્સ્ટ એક્ઝામ્પલ. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. થેન્ક યુ ફોર જોઈનિંગ.